સબસ્ક્રાઇબ કરો આ ચેનલને. પછી આવજો બધા, આવજો. ચાલો એક મિનિટ. મારે એક વાત કરવી હતી. હા બોલો ને. પહેલા હું અત્યાર સુધી તમને ખોટા સમજતી હતી, એ બદલ માફી માંગુ છું. અરે ના ના, સરહદના ગામડાઓમાં આવા નાના મોટા છમકલા તો થતા રહેવાના, એમાં ખોટું ના લાગે. પણ જો તમે મને પોપટ બનાવ્યો, મેં તમને પોપટી બનાવ્યા, હિસાબ બરાબર થઈ ગયો ને? સાચી વાત ને? દિલથી એક વાત કહું? હા. હિસાબ બાકી રહેશે તો મને વધારે ગમશે. હિસાબ બાકી રહેશે. નોનસેન્સ. હવે સમજમાં આવ્યો હિસાબનો મતલબ. એકવાર પિયુને મળવા બોલાવતી લાગે છે. અરે ના ના, એકવાર નહીં, વારંવાર પિયુને મળવા બોલાવતી લાગે છે. છોકરીઓ હોય ત્યાં અમારા જેવા મિત્રો ની શું કિંમત. અરે ભાઈ એવું થોડું હોય, પેલા મિત્રો પછી બીજું બધું. હા હા, રહેવા દે. અને કેટલાય દિવસોથી તું અમને પણ મળ્યો નથી, અને છોકરીઓમાં આટલું બધું ખોવાઈ જવાનું કે અમને ભાઈ બંધો ને પણ ભૂલી જવાના. જો વિક્રમ, તારે છકડાનો ધંધો અને અમારે માછીમારનો, તો શું? છોકરીઓમાં ભલે ધ્યાન આપે, અમે આ વખતે દરિયો ખેડવા જવાના છીએ, તારે આવું જ પડશે. હા, આ વખતે તારાથી ના નહીં પડાય, આ વખતે તારે દરિયો ખેડવા આવું જ પડશે. હા, મારા ભાઈઓ ચોક્કસ આવીશ. બસ ચાલો, બા બાપુજી ઘરે રાહ જોતા હશે, હું જાઉં. જોજો, ભૂલાય નહીં. અલ્યા ભાઈ નહીં ભૂલાય, ચાલો. વિક્રમ પુત્ર હજી ના આવ્યો? તું ચિંતા કર નહીં, આવી જશે. માં લ્યો, આવી ગયો આપણો પુત્ર. પુત્ર, તને સહેજ મોણું થાય છે ને તો તારી માં બહુ ચિંતા કરવા લાગે છે. રેન્દો, હું ચિંતા કરીને બોલી નાખું છું અને તમે બોલતા નથી, એટલો જ ફરક છે. અરે થોડોક મોડો થયો, એમાં આટલી ચિંતા કરો તા? તો કાલે તો મારા ભાઈબંધ સાથે દરિયો ખેડવા જવાનો છું. હે બેટા, તું દરિયો ખેડવા જવાનો છે? તું ચિંતા નહીં કર. જજે પુત્ર, જજે. પણ પુત્ર જરા હસવીને સંભાળીને. હા બાપુજી. માં બહુ ભૂખ લાગી છે, ચાલ જલ્દી ખાવાનું આપને. ચાલ બેટા, આપી દઉં તને. હાલો જમી બળી તઈ. હે, એને જ્યારથી જોઈ છે ત્યારથી મને ચેન જ નથી પડતું. દરિયો ખેડવા જાઉં, કોઈ પણ બહાનું કાઢીને એકવાર તો એ રાધાને મળવું જ પડશે, અને તો જ મારા મનને શાંતિ મળશે. જેમ તારી પાછળ છોકરીઓની લાઈન લાગે છે ને, એમાં રાધા પાછળ પણ છોકરાઓની લાઈન લાગે છે. રાધા, અરે રાધા, દૂધ લેવા આવ્યો હતો.
રાધા બેટા, હા બા, આ વિક્રમ દૂધ લેવા આવ્યો છે ને, દૂધ આપો. ભલે. આ છોકરીઓ એ મારે કદાચ બચી ગયા. કેટલા પૈસા? જ્યાં લાગણી હોય ત્યાં પૈસા ના લેવાય. દર્શન કરવા જવું છે ને તો ભલે જાઓ, પણ ના, એકલા નહીં મેલું. રાધા તું હારે જા. મારે પણ છકડોલી ને અંજાર જવાનું છે, ચલો હું તમને છોડી દઉં. તારે પણ જવાનું છે? એક કામ કર બેટા, તું હંધાય ને તારા છકડામાં બેહાડી લઈ જા, પણ હા, હાચવીને પાછા મૂકી જાજે. હો હા, ભલે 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 બા. જાઓ જઈ આવો હવે બધા. રફીક મિયા, હા હે રસૂલ, ક્યા ખબર લાયા હૈ? આપકી રાધા કો ઉસકા કનૈયા મિલ ગયા. વો પ્રેમ કી બંસી બજાયેગા ઓર આપ જિંદગી ભર નિકાહ કા સપના દેખતે રહો. હે, કોન હૈ વો? વો મેં નહીં જાનતા, મગર યે છકડા વાલા હૈ. છકડા વાલા, ઉસે તો મેં માર ડાલુંગા, લેકિન તુ ઉસકે એક એક પલ કી ખબર મુજે દેતે રહેના. હા ભાઈ. સમજા? હા ભાઈ. ચાલ નિકલ. સુબાન અલ્લાહ, છકડા વાલા. સોનલ, આજે તો તને બહુ મજા આવવાની છે. જોજે, હું તને કહું છું ને, સાંજે તું એટલી ખુશ હોઈશ ને. સાચી વાત ને? હા, પહોંચી ગયા. ચાલ ચાલ ચાલ. સાંભળો સાંભળો, તમે પ્રસાદી લેતા હો ત્યાં સુધી છકડા ના પૈસા દઈને આવું છું. હા બેન. અને હા ફોઈ, મારે પણ જેસલપીન ની સમાધિ પર શીફળ વધારવાનું છે, એટલે અમે જઈએ છે, અને તમે વહેલા આવજો. હા ભલે, ચાલ હવે. હવે આમ ટગર ટગર જોશો કે મને પણ નીચે ઉતારશો? ક્યાં ખોવાઈ ગયા? ક્યાં નહીં, હેડો ક્યાં? અરે હેડો હેડો. હા, ક્યાં ખોવાઈ ગઈ? Thank you.
બહુ સારું કર્યું. હા, પ્રસાદી લીધી ને? હા, નહીં તો મને એમ કે ભૂલી ગયા કે શું. આ તો પંચર છે. હે રામ, હવે શું થશે? અમને ઘરે જવાનું મોડું થાય છે. તમે ચિંતા ના કરો, હું કઈક વ્યવસ્થા કરું છું. એવું કરો, તમે આ રિક્ષામાં જતા. ચાલ આવી જા. આવજો. માંડ માંડ સેટિંગ થતું હતું ત્યારે જ આ સકડાને પંચર પડવું હતું. હા, હેલો વિક્રમ બેટા. હા, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ બેટા. સાંસ્તા ભાભી હજી છોકરીઓ નથી આવી, ચિંતા થાય છે બેટા. મેં તને કીધું તું ને કે સાચવીને છોકરીઓને ઘરે મૂકી જવાની જવાબદારી તારી, તો શું થયું? તમે ચિંતા ના કરો, મારા સકળાને પંચર પડ્યું હતું એટલે એ લોકોને બીજી ગાડીમાં મોકલી દીધા છે, હમણાં જ આવી જશે. ચિંતા ના કરો. હે ભગવાન, રાધાના બાપુ આવતા પહેલા છોકરો ઘરે પૂકી જાય તો સારું. હે, મને આપીશ ને? ભલે. મોતીબેન, હા, બહુ મોડું થઈ ગયું છે ને, પણ શું થાય હવે? નહીં ઉભી રાખજો, મલાવગા. જો ને, કેવો માણસ છે આ મોતીબેન. જગ્યાએ નથી ને કેટલા બધા બેઠા છે. અરે, આ કયો રસ્તો છે? હા, તું અજાણ્યો રસ્તો લાગે છે. એ ભાઈ, કયા રસ્તે લઈ જાઓ છો? મોટીબેન, સાઈડમાં ઊભી રાખો તો. ચૂપચાપ બેઠે રહેને, વરના અહીંયા ભેજા નિકાલ દુંગા. ના, એ ચૂપ. શું કરો છો? ક્યાં લઈ જાઓ છો અમને? શું તમે લોકો? એ ચૂપ. અવાજ ના. છોડી દો મને. તું મન કાપતો નહીં. લઈ જાઓ છો તમે લોકો. છોડો. ચાલ, છોડી દો. ભાઈ, આ રહી તમારી રાધા. રાધા, સુભાન અલ્લાહ. પ્રિયા, માશા અલ્લાહ. આખિર ફસ ગઈ દોનો ચિડિયા જાલ મે. ફરફર ફરફર ફરફર. આ જન્મમાં તો શું રાધા, સાત જન્મ સુધી તારી નહીં થાય. એ સાત જન્મ તો બહુ દૂરની વાત છે. આજ જન્મમાં તારો આ બનેવી આ મારા દોસ્ત રફીકની બનાવીને જ રહેશે. બનેવી? અરે, અમારો બનેવી તો એ દિવસે જ મરી ગયો હતો જ્યારે તું આ પાકિસ્તાનીને હિન્દુ બનાવીને મારી આ બેન સાથે સગાઈ કરાવી રહ્યો હતો. એ ચૂપ. એ ચૂપ શું? તું તો માણસને એ લાયક નથી. થૂક. હે, પકડીને બાંધી દો બંનેને. ચાલ લઈ જાઓ. બસ મારી દીકરી હજી ના આવી. રાધાના બાપુ, મને બહુ વ્યાધી થાય છે. આ છોડ્યું હજી કા ન આવી? પણ તે લોકોને જવાસ કેમ દીધા? ઓલો નાલાયક અહીં આવીને ધમાલ કરી ગયો તો એ વાત તું ભૂલી કેમ ગઈ? ભૂલી નથી ગઈ, કાન ખોલીને સાંભળી લો.
બોર્ડર પરથી રામ નહીં, રફીક બોલરામ. મારી ત્રણેય દીકરીઓને અમે લોકોએ કિડનેપ કરી છે. રાધા સાથે નિકાહની બધી જ તૈયારીઓ થઈ ચૂકી છે. અમારા નિકાહમાં આવવા માટે આમંત્રણનો જ ફોન કર્યો છે. જલ્દી સે આના, કહીં દેર ના હો જાય. ઓર ઇસ બાત કી ખબર કિસી કો મત પહોંચાના. ખુદા હાફિઝ. સુભાન અલ્લાહ. નહીં બાપુ, નહીં. રાધાના બાપુ, હોતી હોય તો કયો, કોનો ફોડો તો હોય તો કયો. જીવી, હે પાપિયા, આપણી ત્રણેય દીકરીઓને ઉપાડીને બોલીને બહાર લઈ ગયા. ઉપાડીને લઈ ગયા મારી ત્રણેય છોડીઓને. અરે પીખી નાખશે, અરે બરબાદ કરી નાખશે મારી છોડીઓને. ના, હે રાધાના બાપુ, અમે હિનારીઓ. હાલો આપણે જાય, કાં તો મારશું ને કાં તો મરી જશું. હાલો કહું છું, હાલો ઉભા થાઓ, હાથ પર હાથ દઈને બે હિનારીઓ. હાલો ભાભી, તમે ઘરે રહેજો. ચઢાલો ચઢાલો, મારી તો પતિ પૂછાઈ ગઈ છે. રાધાના બાપુ, મારી વાત તો સાંભળો. અરે મારી વાત તો સાંભળો પણ તમે. અરે ક્યા હુઆ હૈ યે તો બતાઈએ. અરે પેલો હરામણો રફીક મારી ત્રણેય દીકરીઓને ઉપાડી ગયો છે. રુકે બેનજી, હમ ભી આપકે સાથ ચલતે હૈ. હા, ક્યુંકિ આપકી બેટિયા હમારી ભી બેટિયા હૈ. રુકે, મેં આતા હું. સુભાન અલ્લાહ. પ્રિયા, માશા અલ્લાહ, તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આ રફીક અને રાધાના નિકાહમાં તમારા બા બાપુજી બધાને આમંત્રણ આપી દીધું છે. અને આજે બધાની હાજરીમાં રફીક રાધા સાથે નિકાહ કરવાનો છે.